નમસ્કાર મિત્રો. આજે પાછા બે ત્રણ જણા મારા વિદ્યાર્થીઓ પાછા મળવા આવ્યા. સાહેબ નમસ્તે. હા બોલો સાહેબ, તમે ફર્સ્ટ યર BA વાળા માટે પણ થોડુંક મટીરિયલ ઓનલાઈન મૂકો, જેથી કરીને અમે ઘરે કંઈક ના કંઈક જોઈને પણ યાદ કરી શકીએ. પાછી એમની એક બીજી વિનંતી એ પણ હતી કે સાહેબ તમે જે જે કંઈ પણ વિડીયો મૂકો એ વિડીયોમાં માત્ર ને માત્ર અંગ્રેજી ના હોય, પણ એ બાયલિંગ્યુઅલ હોય, એટલે કે ગુજરાતી પણ હોય એવું કંઈક કરજો. આ બંને એમની વિનંતીઓને માન્ય રાખી આ વિડીયો હું બનાવું છું. મને આશા છે કે આ વિડીયો તમને ગમશે. સો ટુડે વી વિલ ટોક અબાઉટ ધ રોમેન્સ ઓફ ધ બીજી બ્રોકર. આજે આપણે આ રોમેન્સ ઓફ ધ બીજી બ્રોકર નામની શોર્ટ સ્ટોરી છે એની વાત કરવાના છીએ. ઇટ ઇઝ રિટન બાય ઓ હેનરી નામના એક અમેરિકન શોર્ટ સ્ટોરી રાઇટર દ્વારા એને લખવામાં આવી છે. વિલિયમ સિડની પોર્ટર એ ઓ હેનરીનું ઓરિજિનલ નામ છે. ઓ હેનરી ઇઝ અ પેન નેમ. લેટ મી રિપીટ. ઓ હેનરી ઇઝ અ પેન નેમ. ઓ હેનરી એ વિલિયમ સિડની પોર્ટરનું પેન નેમ છે. તખલ્લુસ આપણે જેને ગુજરાતીમાં કહીએ તે. હવે તમે એક ઘટના તમને જો હું કહું તો, એક ફ્લેટમાં રવિવારના દિવસે સૂઈ ગયેલા ભાઈને જો ડોરબેલનો ટકોરો થાય અને એની પત્ની સામે હોય, બારણું ખોલે અને ફ્લેટનું બારણું ખોલતા સામે એની પત્ની છે, પણ જો કોઈ ભાઈ એવું કે કોણ છો બેન, તો આ કપલના ચોક્કસ છૂટાછેડા થાય. આવી જ એક સ્ટોરી છે ધ રોમેન્સ ઓફ ધ બીઝી બ્રોકર. 3 કેરેક્ટર છે. દેર આર 3 કેરેક્ટર્સ. આ 3 મેઇન કેરેક્ટર હાર્વે મેક્સવેલ, મિસ લેઝલી અને પીચર. નાઉ આપણે સ્ટોરીમાં જતા પહેલાં બિફોર આઈ ટેલ યુ વોટ ઇઝ ધ સ્ટોરી અબાઉટ, લેટ મી ગીવ યુ સમ એક્ઝામ્પલ્સ. પ્રથમ તો આપણને રાઇટર વિશે મન થાય અથવા શોર્ટ સ્ટોરી વિશે આપણને પ્રશ્નો ઊભા થાય. મને જ્યારે આ શોર્ટ સ્ટોરી મેં પહેલાં વાંચેલી ત્યારે મને પહેલો પ્રશ્ન થયેલો કે વાય શુડ આઈ રીડ ઓ હેનરી. મારે ઓ હેનરીની શોર્ટ સ્ટોરી કેમ વાંચવી? તો કે તમે લોકો તો પરીક્ષા માટે વાંચો છો, તમે લોકો તો તમારા અભ્યાસક્રમ માટે વાંચો છો, પણ એક આમ વાચક એને જો આ શોર્ટ સ્ટોરી વાંચવી હોય તો એના મનમાં પણ સવાલ તો ઊભો થવાનો ને. અને સવાલ આ છે, વાય શુડ આઈ રીડ? મારે કેમ વાંચવું? ઓ હેનરીની શોર્ટ સ્ટોરીને મારે વાંચવી કેમ? તો એના મોટા ભાગે એમ આપણને કારણો મળે. મને 5 કારણો મને મળે કે મારે ઓ હેનરીને કેમ વાંચવું જોઈએ. સો ધીઝ આર 5 રીઝન્સ. આ મારા 5 કારણો છે ઓ હેનરીને વાંચવા પાછળના. ઓ હેનરી ઇઝ વન ઓફ ધ પોપ્યુલર શોર્ટ સ્ટોરી રાઇટર્સ ઇન ઇંગ્લિશ. એટલે કે અંગ્રેજીનો એક જાણીતો શોર્ટ સ્ટોરી રાઇટર છે. રાઈટ. હી ઇઝ ફ્રોમ યુએસએથી છે. સેકન્ડ રીઝન, એની શોર્ટ સ્ટોરી કેમ મારે વાંચવી જોઈએ? વાય શુડ આઈ રીડ શોર્ટ સ્ટોરી રિટન બાય ઓ હેનરી? તો એની શોર્ટ સ્ટોરીમાં આપણને ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ જોવા મળે છે. સો you can find some twists and turns, surprising twists and turns in the end of the story written by O. Henry. તો ઓ હેનરીની શોર્ટ સ્ટોરીમાં આપણને છેલ્લે એક સરપ્રાઇઝિંગ એન્ડ મળે, એક સરપ્રાઇઝિંગ
ઇન્ટરેસ્ટિંગ ટ્વિસ્ટ જોવા મળે અને એ તમને જકડી રાખે. દેટ એન્ગેજીસ યુ, રાઈટ, ટુ રીડ ધ સ્ટોરી. That attracts you to read the story. So a reader is invited to read a story. Reason is the twist at the end of the story. Viju, he talks about busy life. એની શોર્ટ સ્ટોરીમાં હેક્ટિક લાઈફ બતાવે છે. સો હેક્ટિક હ્યુમન લાઈફ્સ are described in his short stories. એની શોર્ટ સ્ટોરીઝના જે બધા પાત્રો એ આધુનિક પાત્રો છે. દે આર મોડર્ન કેરેક્ટર્સ, રાઈટ, એન્ડ ધીઝ મોડર્ન કેરેક્ટર્સ ડીલ વિથ મોડર્ન themes and they have hectic lives, and during their રિલેશન્સ, એમના રિલેશન્સ દરમિયાન, એમના ઇન્ટરેક્શન્સ દરમિયાન, રાઈટ, અથવા એમના સંબંધોમાં તમને આ મોડર્ન લાઈફની ઘણી બધી સમસ્યાઓ, ઘણા બધા પ્રોબ્લેમ્સ અને ઘણી બધી એવી ખામીઓ તમને દેખવા મળશે, જોવા મળશે. So when you read O. Henry, you'll find modern problems. So modern people are busy in their hectic lives, and how they communicate, how they interact with each other, how they build their relationships, how they communicate. These are very interesting aspects reflected or expressed in the short stories written by O. Henry. O. Henry designs, or you can say he weaves some intricate relations, some complex kind of communications in relations in his short stories. એની જે આ ટૂંકી વાર્તાઓ કરી, એ ટૂંકી વાર્તાઓમાં માનવીય સંબંધો અથવા માનવીય સંબંધોની મૂંઝવણો એ તમને જોવા મળશે. અને ખરેખર એની એની શોર્ટ સ્ટોરીની જે થીમ્સ હોય કે એ થીમ્સ એટલે એના વિષય વસ્તુમાં તમે પ્રેમ અથવા તમે એને આધુનિકતા અથવા બીજી રીતે મૂલવો, સંબંધોમાં મૂલવો. તો when you appreciate or when you comment on these aspects of human life, people are attracted to read his stories. એટલે કે લોકોને એ સ્ટોરીઝ ગમે અને એમને ખબર પડે કે ઓહ માય ગોડ, ધીઝ આર આસ્પેક્ટ ઓફ માય લાઈફ. એન્ડ દેટ ઇઝ વાય આપણે કહીએ ને કે આપણે સાહિત્ય કેમ વાંચવું જોઈએ. સાહિત્ય તમને તમારા જીવનનો અરીસો બતાવે છે. એન્ડ દેટ ઇઝ વાય ઇટ મિરર્સ યોર લાઈફ, ઇટ રિફ્લેક્ટ્સ યોર લાઈફ. અને એ રિફ્લેક્શન્સ તમને મજા આપે છે, તમને હેપીનેસ આપે છે, તમને એક સંતોષ, ઇટ સેટિસ્ફાઈઝ યુ, ઇટ ફૂલફિલ્સ યોર ઓન wishes or your own hopes, expectations from life. તો એ તમને એમ કે તમને એંગેજ કરે છે. અ કાઇન્ડ ઓફ એંગેજમેન્ટ ઇઝ ધેર, અ કાઇન્ડ ઓફ યુ કેન સે attachment is there, a kind of association is there. So the writer who associates human interactions in his work becomes successful. એટલે કે એક સક્સેસફુલ રાઇટરની વ્યાખ્યામાં આપણે જોઈએ તો સફળ લેખક એ જ હોય કે જે તમને તમારા અંદર રહેલી તમારી લાગણીઓને ઝંઝોળે. સો ઇટ means the story or the work attracts you by showing, expressing or reflecting your own perspectives about life, your own approaches about life. So these are some reasons I like O. Henry.
આ ઓ હેનરીને મારા ગમાડવાના કારણો છે. લેટ અસ મૂવ ટુ ધ સ્ટોરી. હાર્વે મેક્સવેલ છે શોર્ટ સ્ટોરીમાં. તો હાર્વે મેક્સવેલ ઇઝ બિઝી બ્રોકર. ધ ટાઇટલ સજેસ્ટ, રાઈટ. જો આ ટાઇટલ સ્ટોરીનું જે શીર્ષક છે એ ઘણું બધું કહી જાય છે. જો આપણે એને સમજીએ તો ધ રોમેન્સ ઓફ ધ બિઝી બ્રોકર. There is one broker, very busy, and how can he romance? Is there a possibility of a love affair of the busy broker? એક બીજી બ્રોકર છે. બ્રોકર તમે જાણો છો, બ્રોકર શબ્દને પણ તમે જાણો છો, દલાલ છે અને એ ટ્રાન્ઝેક્શન કરે છે. એના શેર અને સ્ટોક્સનું ટ્રાન્ઝેક્શન કરે. એના જીવનમાં શેર, સ્ટોક્સ, ડિમાન્ડ, માંગ, આના સિવાય બીજું કંઈ કશું જ નથી. એટલે એ જે જીવન જીવે છે એ જીવનમાં એને ઇકોનોમિક્સ સિવાય બીજું કંઈ આવડતું નથી. સો હી ઇઝ સો મચ એન્ગેજ ઇન ધ કોમર્સ ઓફ લાઈફ. He has become, you can say, so much attached to the commerce of life. For him, profit is very important. For him, financial transactions are key important aspect of his life, and that is why he is busy. He just deals with people, and his deals are related to finance, money, economy. So what is he? He is a man too much engaged in the economic aspect of life. And a romance. So there is Harvey Maxwell, very engaged, very involved in his daily routine life. એની ઓફિસમાં છે અને એની રૂટીન લાઈફમાં છે. કોઈક એને ફોન કરે ને કે ભાઈ અમારા આટલા સ્ટોક્સ ને કોઈક એને આ ટ્રાન્ઝેક્શન કરવાનું કે ને કોઈક. એટલે એ માણસ એની ઓફિસમાં માત્ર અને માત્ર મશીનની જેમ કામ કરે છે. અને જુઓ, ઓ હેનરીની આ ખાસ બાબત છે. કી ફીચર ઓફ ઓ હેનરી સ્ટોરીઝ આર ધેટ હી tries to present the modern aspect of life. અને આ મોડર્નિસ્ટ આસ્પેક્ટ છે કે એના મુખ્ય પાત્રને બિઝી બતાવે છે, હેક્ટિક લાઈફમાં. એની ઓફિસમાં છે પણ એની ઓફિસમાં એને બીજું કશું જ સૂચતું નથી સિવાય કે સ્ટોક્સ, સિવાય કે ફાઇનાન્શિયલ ડીલ્સ, સિવાય કે ટ્રાન્ઝેક્શન્સ વિચ આર યુ કેન સે ફાઇનાન્શિયલ. તો એક ફોન મૂકે ને બીજો ફોન પકડે, બીજો ફોન મૂકે ને ત્રીજો ફોન પકડે, બસ એ એની જિંદગી છે. સો હી લીવ્સ અ હેક્ટિક લાઈફ in which he is engaged all the time in his financial dealings. So this is a man, right? Miss Leslie any PS છે, પર્સનલ સેક્રેટરી છે, રાઈટ. સો એ પર્સનલ સેક્રેટરી આવે છે, રાઈટ. શી ઇઝ નોટ સો મચ એટ્રેક્ટિવ, બહુ બ્યુટીફુલ નથી પણ સિમ્પલ છે. પણ શી ઇઝ વેરી સિમ્પલ એન્ડ સોબર વુમન, રાઈટ. અને એ આવે છે, એની પેલો નોંધ લે છે પણ માત્ર નોંધ લે છે, રાઈટ. અને એ એનું કામ કરે છે. પિક્ચર ને ગઈકાલે એ એક ઓર્ડર કરીને ગયો છે કે મને એક નવી સેક્રેટરી જોઈએ છે લેઝલીના બદલામાં. સો દેર વિલ બી રિપ્લેસમેન્ટ ઓફ લેઝલી એન્ડ આઈ વોન્ટ ન્યૂ સેક્રેટરી. તો નવી સેક્રેટરી માટે એક કેન્ડિડેટ એજન્સીએ મોકલેલી હોય છે. એ બેન આવે છે અને આ પિક્ચર હાર્વેને કહે છે કે પેલા નવા સેક્રેટરી, નવા કેન્ડિડેટ આવ્યા છે સેક્રેટરીની પોસ્ટમાં. હાર્વે એને ના પાડે છે, નો નો નો, લેઝલી ઇઝ ઓકે, શી ઇઝ એપ્રોપ્રિએટ, શી ઇઝ અ વેરી યુ કેન સે એલિજિબલ કેન્ડિડેટ ફોર ધીસ પોસ્ટ. અને એને બદલવાનું મેં તને ક્યારે કહ્યું, રાઈટ. એને મારે બદલવી નથી. શી ઇઝ વેરી વેરી ક્વોલિફાઈડ, વેલ ક્વોલિફાઈડ એઝ વેલ એઝ એલિજિબલ કેન્ડિડેટ. સો વાય શુડ આઈ રિપ્લેસ હર? એમ કહીને પેલી બેનને કાઢી મૂકે છે.
નાઉ સી, હવે આવે છે ટ્વિસ્ટ. ટ્વિસ્ટ ઇન ધ સ્ટોરી. જો એની હેક્ટિક લાઈફ છે ખરી, હાર્વે મેક્સવેલની હેક્ટિક લાઈફ છે, રાઈટ, પણ એ હેક્ટિક લાઈફમાં એ ક્યારેક ક્યારેક જ્યારે લેસ્લી સામે એની નજર પડી જાય છે અને લેસ્લીના આજુબાજુમાંથી પસાર થતા એની સરસ મજાની મધુર મહેકતી સ્મેલ એના નાકને અથડાય છે ત્યારે when he you can say feel some smell, right, of Leslie, તો એ પાછો રોમેન્ટિક મૂડમાં જતો રહે છે. સો ધીસ ઇઝ ઓલ્સો યુ કેન સે ડાયવર્ઝન ટુ રોમેન્ટિસિઝમ અથવા રોમેન્ટિક લાઈફ, પણ પાછું એ હેક્ટિક લાઈફ છે, એનું જે દિલ છે એમાં આવી જાય છે. સો ઇન ધ એન્ડ ઓફ ધ સ્ટોરી he realizes that he has already married with Miss Leslie. અરે મિસ લેઝલી સાથે તો એના ગઈકાલે લગ્ન થઈ ગયા છે અને એ બંને આજે એમની ઓફિસમાં આવ્યા છે. સો ધ એન્ડ ઓફ ધ સ્ટોરી ઇઝ ધેટ હાર્વે મેક્સવેલે ઓલરેડી લગ્ન કરી ચૂક્યો છે મિસ લેસ્લી સાથે. નાઉ મિસ લેસ્લી ઇઝ નો મોર મિસ, રાઈટ, અને એને લગ્ન કરી દીધા છે. હવે મિસ લેસ્લીની જગ્યાઓ સેક્રેટરી નથી, એ માલકીન બની ગઈ છે. એને આવવાનું હોતું નથી પણ એ આવી છે, રાઈટ. હવે મેક્સવેલને આ રિયલાઇઝ થતાં વાર્તાનો અંત આવે છે. એટલે વાર્તાના અંતે મેક્સવેલને એ ખબર પડે છે કે અરે હું જેને હમણાં સુધી સેક્રેટરી બોલાવીને ઓર્ડર કરું છું તો ઓલરેડી મારી પત્ની છે. અને પછી લેસ્લી એને યાદ અપાવે છે કે મેક્સવેલ, અરે તને શું થઈ ગયું છે? ગઈકાલે તો આપણે લગ્ન કર્યા, વી મેરીડ લાસ્ટ ડે. અને ત્યારે મેક્સવેલને ખબર પડે છે કે હા, હવે હું પરણી ગયો છું, હવે મારી પાસે એક વાઇફ છે, રાઈટ. સો ધ સ્ટોરી ઇઝ રિફ્લેક્શન ઓફ ધ બિઝી લાઈફ ઓફ મેક્સવેલ and it talks about modern themes, right. So there are two themes I found out, and number one is modern life, how a person is too much engaged with financial transactions and how his life has become hectic. એને પ્રકૃતિની કે એને જીવનની જીવનના બીજા પ્લેઝર્સ, આનંદની એક સોલિટ્યુડની એને આજે પડી નથી. અને એટલા માટે પડી નથી કારણ કે એનું આખું જીવન, એની આખી ડેઇલી રૂટીન એ માત્ર ને માત્ર ટ્રાન્ઝેક્શન્સમાં જાય છે. હ્યુમન રિલેશનશીપ કે જે બેઝ છે માત્ર ને માત્ર ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનમાં. સો ધ ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ ઓફ હિઝ લાઈફ, મોડર્ન લાઈફ, ઇઝ that he is always or he is too much engaged in hectic financial transactions, and that is why he deals with people. He has to deal with people, he has to communicate with the people, and that is why what are the key, you can say, purposes of his life. એના જીવનનું હવે બે હેતુઓ રહી ગયા છે, અને એ હેતુ એ છે કે એનો બિઝનેસ વધારવા માગે છે અને બીજું કે એ વધુમાં વધુ મૂડી કમાવા માગે છે. So he wants to get more financial gains, right. So he thinks about profit and loss. He thinks about how much profit I get, how much commission I get. In the case of broker, how much commission I will get, right. So these are his you can say cheap questions, cheap queries about his life. So he does not search for pleasure of life. He does not try to find out happiness and bliss of his married life. Married life ની bliss ને એને નથી જોઈતી, married life ની happiness એને જોઈતી નથી. And that is why he does not realize that Leslie is now no more his secretary. He is in a, you can say, he is in a kind of you can say surroundings. He stays in a kind of surroundings, or the environment of the story is that the environment of the setting of the story is that he cannot believe that Leslie is his wife. Now he is in a misbelief that Leslie is a secretary. So when in office he deals with Leslie as a secretary.
he thinks that okay, she is my secretary. He does not or he cannot remember the key aspect of his past day. તો उसका वो जो એનો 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 ભૂતકાળ છે, એનો ગઈકાલ છે, ગઈકાલને એને યાદ નથી, અને એ પોતાના જીવનમાં એટલો વ્યસ્ત છે, અને વ્યસ્ત તો છે જ, પણ મસ્ત રીતે વ્યસ્ત છે. એના ફાઇનાન્શિયલ જીવનમાં એ મસ્ત રીતે વ્યસ્ત છે. હી ઇઝ ટુ મચ ઓબ્સેસ્ડ. હી ઇઝ ઓબ્સેસ્ડ વિથ હિઝ dealings, and he concentrates more on brokerage than his wife. એની પત્ની સિવાય એને એની ઓફિસમાં બ્રોકરેજની પડી છે કે મને કેટલું મળશે. તો આ એની લાઈફ છે, અને આ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શનમાં બીજી બ્રોકર એંગેજ છે, and that is why he forgets about the marriage, and the important aspect of the story is that he forgets his wife. એને ખબર જ નથી કાલે સ્ત્રી અમારી પત્ની છે, રાઈટ. and that's why it's a very humorous story, right. પિક્ચર એક સરસ કામ કરે છે, પેલી બેનને લાવે છે, રાઈટ, નવી અપોઇન્ટ કરવા માટે, બરાબર, પણ એને પણ ધમકાવે છે, રાઈટ. સો this story also reflects the forgetfulness. સ્મૃતિ વિસ્મૃતિ, રાઈટ. એ વિસ્મૃતિનો શિકાર છે. he forgets that his wife is there already, right. So he forgets about his wife. And love is very key aspect of this story. When I read it once, I thought that okay, it's about the modern hectic life, but I reread it, right. And when I reread the story, I find out that love is a chief power. Love is a source, essential source, which can realize you, means a power of something called human relations. So જીવનના જે હ્યુમન રિલેશન્સના પાવર, એ આ પ્રેમ દ્વારા એને પ્રસ્તુત કરવામાં આવે છે. અને એટલા માટે તમે જુઓ, એટ લાસ્ટ હી રિયલાઇઝિસ, જે પેલી સ્મેલ આવે છે ને, એ સ્મેલ નથી. જે ઓફિસની ડીલ થતી હોય ને એમાં વચ્ચે પેલીની સાથે કોમ્યુનિકેશન થાય છે, લેસ્લીને શું ધારે છે ખબર છે? ક્લાર્ક, એની પીએસ ધારે છે, પર્સનલ સેક્રેટરી ધારે છે. પણ લેસ્લી એની પત્ની છે, લેસ્લીને ખબર છે કે અમારો પતિ છે. જો અહીંયા સ્ટોરીની અમેઝિંગ બાબતો છે ઘણી બધી, કે લેસ્લીને એ ખબર છે કે આ મારો સામે બેઠેલો ગગો એ મારો પતિ છે, રાઈટ. અને દેટ્સ વાય એના એ મૂડમાં છે કે આ મારો પતિ કેટલું કામ કરે છે, રાઈટ. મારો પતિની લાઈફ તો જુઓ. અને શી મીન્સ હમણાં ન્યૂલી મેરિડ કપલ છે, સો શી ઇઝ ઇન ડીપ લવ, રાઈટ. અને એ એના તરફે આકર્ષાય છે, એની મૂવમેન્ટ જોવે છે, મનમાં હાસ્ય છે, પણ એને પ્રેમ છે. અહીંયા મેક્સવેલ એને મિસ લેઝલીમાં એની પ્રેમિકા કે એની પત્ની દેખાતી નથી. એની પ્રેમિકા અને પત્ની સિવાય એને એની કર્મચારી દેખાય છે. એન્ડ દેટ ઇઝ વાય લવ, it has a power to regain your relationship. So સંબંધોમાં એક નવું રૂપ આપવા માટે લવ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ ઓફ લાઈફ. અને એટલા માટે આ સ્ટોરીમાં મેં ફરી વાંચી ત્યારે મને આ મળ્યું કે લવ કેન રિવાઇટલાઇઝ યોર હ્યુમન લાઈફ. લવ હેઝ અ પાવર ટુ રિજુનેટ યોર રિલેશન્સ. અહીંયા રિલેશન છે જ નહીં. જો ને, એક કપલ જે નવું પરણેલું છે, જે ઓફિસમાં સાથે કામ કરે છે, એ બંને વચ્ચે કેટલી પેચિંગ, કેટલી મેચિંગ, કેટલું સરસ જે એક ટ્યુનિંગ હોવું જોઈએ, પણ અહીંયા નથી. અહીંયા માત્ર ને માત્ર પત્નીનો એક બોસ છે, રાઈટ. સો હાર્વે મેક્સવેલ બિહેવ્સ લાઈક અ બોસ, રાઈટ. મિસ લેઝલી નોઝ that he is my husband, yet પેલો ભાઈ એક ગલત ફેમીમાં રહી જાય છે કે ઓકે, મિસ લેસ્લી ઇઝ માય સેક્રેટરી, અને એને સેક્રેટરીની રીતે જ લે છે. સો લવ હેઝ અ પાવર ટુ રિવાઇટલાઇઝ યોર રિલેશન્સ, રાઈટ. લવ હેઝ અ પાવર ટુ drive you back from the economic hectics
or hectics of economic life or troubles of economic life, તમે ગમે ત્યાં એન્ગેજ થઈ ગયા હોય, તમે ગમે તેટલા ફાઇનાન્શિયલ ડીલિંગ્સ કરતા હોય, ધો યુ આર અ બિઝી બ્રોકર, યુ કેન બી ટર્ન આઉટ ટુ બી અ લવિંગ હસબન્ડ એટ ધ એન્ડ, રાઈટ? તો એટ ધ એન્ડ પેલાનામાં રિયલાઇઝેશન થાય છે અને એ હવે લેસ્લીનો સાચો પતિ બને છે. સો પતિ તો છે જ, પણ એને રિયલાઇઝ થાય છે કે ઓ માય ગોડ, વોટ આઈ હેવ ડન, આઈ હેવ ઓલરેડી બીન મેરિડ. હવે તો મારા લગ્ન થઈ ચૂક્યા છે. સો લવ હેઝ અ પાવર to connect you or to engage you from your busy life, right? So these are all themes. I think તમે કોમેન્ટમાં મને બીજી થીમ્સ પણ મોકલાવશો અને મને એ પણ કહેશો સર આમાં મને નવું આ મળ્યું. આઈ વિશ યુ ઓલ ધ બેસ્ટ, હેપી લર્નિંગ. અને ખાસ મને આ વિડીયો જોયા પછી કોમેન્ટ જરૂરથી કરજો તમારા સુધારા, એટલે મીન્સ તમારા દ્વારા સૂચવેલા કંઈક પણ સુધારા હશે તો હું એને અમલમાં મૂકવા ચોક્કસથી પ્રયાસ કરીશ. થેન્ક યુ. અને જો તમારે આના વિશે અથવા સાહિત્ય વિશે, નવી નવી વાર્તાઓ વિશે જો જાણવું જ છે તો આ મારી ચેનલ છે, તમે એને સબસ્ક્રાઈબ કરી શકો છો, તમે એને લાઈક કરી શકો છો અને યુ મસ્ટ કોમેન્ટ. કારણ કે હમણાંથી એવું શિક્ષક આલમમાં અહેસાસ છે કે વિદ્યાર્થીઓએ પ્રશ્ન કળા એને વિસરી ગયા છે, એને ભૂલી ગયા છે. તો વિદ્યાર્થીઓ મોટાભાગે પ્રશ્નો પૂછતા જ નથી. પ્રશ્નો પૂછવા એ તમારો હક છે અને એ તમારી જિજ્ઞાસા વૃત્તિને બતાવે છે. સો જિજ્ઞાસુ બનો. મારી અંતમાં 3 સલાહ છે. બી ક્યુરિયસ, જિજ્ઞાસુ બનો. બી સમવન હુ કેન ક્વેશ્ચન, પ્રશ્ન કરે એવા બનો, પ્રશ્ન કરો. અને પ્લીઝ શેર યોર વ્યૂઝ. અને પોતાના વ્યૂઝ માત્ર વોટ્સઅપ, માત્ર ફેસબુક, માત્ર ઇમોજી આપીને નહીં, પણ શબ્દો દ્વારા પોતાના વ્યૂઝ તમે દરેકે તમારા મમ્મી પપ્પાને, તમારા ટીચર્સને, તમારા ફ્રેન્ડ્સને બધાને શેર કરો એવી શુભેચ્છાઓ સાથે. થેન્ક યુ સો મચ. વિલ મીટ